તો કેમ છો મારા વાલા મિત્રો? મજામાં જ છો? આજે આપણે સ્વરાજ 841 ટ્રેક્ટર લઈને આવ્યા છીએ। સસ્તી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે। મોડલ છે 2015નું મોડલ રહેશે, વન ઓનર છે, ઓરિજિનલ કન્ડિશન છે। ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક રહેશે, ટાયર નવા છે, રિમોટ કરાવેલા ટાયર રહેશે। ગેર હાઇડ્રોલિક 100% છે, એન્જિન પાવરફુલ છે। ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે। ફૂલ જવાબદારી સાથે સ્વરાજ 841 ટ્રેક્ટર વેચવાનું છે। કિંમત છે 2,55,000માં ટ્રેક્ટર આપી દેવાનું છે। રૂબરૂમાં અમરેલી જોવા મળી રહેશે અને માલિકના નંબર વિડીયોના નીચે આપેલા છે। ટ્રેક્ટરની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો।